नमस्कार विद्यार्थी मित्रों, बिजनेस कम्युनिकेशन वन ना यूनिट वन में जे आज नो टॉपिक छे कम्युनिकेशन प्रोसेस। कम्युनिकेशन नो मीनिंग अने एनी डेफिनेशन ए आमना आगळना लेक्चर में आपणे जोई। आजे आपणे वात करीशुं कम्युनिकेशन नी प्रक्रिया नी, के केवी रीते कम्युनिकेशन प्रक्रिया करे छे। कम्युनिकेशन एक प्रोसेस तो छे ज, पण ए केवी प्रक्रिया करे छे देट वी विल ट्राई टू अंडरस्टेन्ड इन दीस लेक्चर। तो शुरुआत करिए। कम्युनिकेशन हैज बीन डिफाइंड एज ट्रांसफरिंग ऑफ अ थॉट और आइडिया फ्रॉम वन पर्सन और ग्रुप ऑफ पर्सन्स टू अनदर पर्सन और ग्रुप ऑफ पर्सन सो दैट इट कैन बी अंडरस्टूड एंड एक्टेड अपॉन। कम्युनिकेशन की व्याख्या एवी छे कि एमा कोई आइडिया के थॉट छे एने ट्रांसफर करवामां आवे छे एक व्यक्ति ने के व्यक्तिओना एक समूह ने, बराबर, ग्रुप ऑफ पर्सन्स, बराबर, जेती करीने सो देट ए सामेवाड़ो व्यक्ति अथवा तो व्यक्तिओनो समूह एने समझी शके अने समझी अने ए प्रमाणे एक्ट करे, ए प्रमाणे एनी क्रिया करे, ए प्रमाणे रिस्पोंड करे। इन ऑर्डर टू ट्रांसफर एन आइडिया, एक विचार ने एक व्यक्ति बीजा व्यक्ति सुधी ट्रांसफर करवामां मोकलवा माटे वी हैव टू यूज सीम्बॉल्स। आपणे प्रतीकोनो उपयोग करवो पड़े। प्रतीको जेवा के वर्ड्स, साइन्स, पिक्चर्स, साउंड्स, पछी प्रतीकों में सीम्बॉल्स में शब्दों आवे, संकेतों आवे, चित्रों आवे, अवाज आवे, एवा सीम्बॉल्स विच स्टेन्ड फॉर द आइडिया, के जे मगज में आवेला आइडिया ने सूचवे छे, एने एक्सप्रेस करे छे, एवा कोई सीम्बॉल नो यूज करवो पड़े। The symbols have to be chose, to be those that others can understand. Symbols eva vaparva pade, idea ne vyakt karva mate na symbols, pachi words hoy ke signs hoy ke pictures hoy ke sounds hoy, e eva vaparva pade ke same vado receiver ene samji shake, badha ene samji shake. Peter Little's definition of communication is very comprehensive. Peter Little कम्युनिकेशननी व्याख्या छे एकदम व्यापक छे, एमां तमाम बाबतोनो समावेश थई जाय छे व्याख्यानी अंदर। एनी व्याख्या अहीं आपी छे। कम्युनिकेशन इज द प्रोसेस बाय विच इन्फॉर्मेशन इज पास्ड बिट्वीन इंडिविजुअल्स एंड ओर ऑर्गेनाइजेशन्स बाय मीन्स ऑफ प्रीवियसली एग्रीड सिम्बॉल्स। कम्युनिकेशन एक प्रक्रिया छे कि जेमना द्वारा माहिती बे व्यक्तिओ वच्चे के बे संस्थाओ वच्चे पास करवामां आवे छे, एटले के मोकलवामां आवे छे। अने केवी रीते मोकलवामां आवे छे, तो के अगाउथी नक्की थयेला सिम्बॉल्स द्वारा, प्रतीको द्वारा। अगाउथी नक्की थई गयुं होय के मेसेज मोकलवानो छे, रिटन मोकलवानो छे, के ओरल मोकलवानो छे, के साउंड द्वारा मोकलवानो छे, के पिक्चर्स द्वारा, के साइन्स द्वारा, ए प्रीवियसली एग्रीड सिम्बॉल्स छे, अगाउथी नक्की थयेलुं माध्यम, एमना द्वारा माहिती मोकलवामां आवे छे। આવું પીટર લિટલે એમની કમ્યુનિકેશનની વ્યાખ્યામાં સમજાવેલું છે। ધ પર્સન હુ ફીલ્સ ધ નીડ ફોર કમ્યુનિકેશન ઇઝ એટ ધ સેન્ટર ઓફ ધીસ કમ્યુનિકેશન પ્રોસેસ। આ આખી કમ્યુનિકેશનની પ્રક્રિયામાં કેન્દ્રમાં કોણ છે, તો કે કેન્દ્રમાં એ વ્યક્તિ છે કે જેને કમ્યુનિકેશન કરવાની જરૂરિયાત લાગે છે, જરૂરિયાતનો અનુભવ થાય છે, જરૂરિયાત ઊભી થઈ છે, એ વ્યક્તિ કમ્યુનિકેશન પ્રક્રિયાના કેન્દ્રમાં છે, સેન્ટરમાં છે, કે જેને કમ્યુનિકેશન કરવાની જરૂરિયાત પડે છે। કમ્યુનિકેશન ઓલવેઝ હેઝ અ પર્પઝ। કમ્યુનિકેશનને હંમેશા એક હેતુ હોય છે, હેતુ વગરનું કોઈ કમ્યુનિકેશન હોતું નથી। કમ્યુનિકેશન ઇઝ મીન્ટ ટુ ગેટ થિંગ્સ ડન ઓર ટુ મેક સમવન ફીલ ઇન અ સર્ટેન વે। કોઈ કામ પાર પાડવા માટે કમ્યુનિકેશન હંમેશા કરવામાં આવે છે, અથવા તો કોઈ વ્યક્તિને ચોક્કસ પ્રકારે ફીલ કરાવવા માટે, ચોક્કસ પ્રકારની અનુભૂતિ કરાવવા માટે, એક્સપિરિયન્સ કરાવવા માટે કમ્યુનિકેશન કરવામાં આવે છે। તો કોઈને કોઈ પર્પઝ હોય છે, હેતુ હોય છે। ધ પર્સન હુ રિયલાઇઝિઝ ધ નીડ ફોર કમ્યુનિકેશન, વ્યક્તિ કે જેને કમ્યુનિકેશન કરવાની જરૂરિયાત પડે છે, પુટ્સ ધ થોટ ઇન ટુ વર્ડ્સ, એ વ્યક્તિ પોતાના મગજમાં આવેલા થોટને, વિચારને
શબ્દમાં મૂકે છે ઓર અધર સિમ્બલ્સ વિચ કેન બી અન્ડરસ્ટુડ બાય અનધર પર્સન, અથવા તો એ પોતાના મગજમાં આવેલા વિચારને એવા બીજા કોઈ પ્રતીકોમાં મૂકે વર્ડ્સ સિવાયના, સાયન્સ હોય, પિક્ચર્સ હોય, સાઉન્ડ્સ હોય, એવા બીજા કોઈ પણ પ્રતીકોમાં એમના એ વિચારને મૂકે કે જે પ્રતીકો સામેવાળો રિસીવર છે, અનધર પર્સન છે, એ અન્ડરસ્ટેન્ડ કરી શકે, સમજી શકે. This is the first step in the process of communication. Potana vichar ne sender, leke mukalnar, communicator, communication karnaro. Potana vichar ne eko symbol ma muke. Ene vyaktakarvamate eko symbol ni pasandhi kare. E communication prakriyanu pellu step che. This process of finding out or selecting suitable words for thoughts is known as encoding. આ આખી જે પ્રક્રિયા છે કે મગજમાં આવેલા વિચાર માટે એક યોગ્ય સિમ્બોલ પસંદ કરવું, યોગ્ય શબ્દો પસંદ કરવા, એ પ્રક્રિયાને એન્કોડિંગ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન પૂછવામાં આવે, વોટ ઇઝ એન્કોડિંગ? તો એન્કોડિંગ એટલે મગજમાં આવેલા વિચારને વ્યક્ત કરવા માટે કોઈ માધ્યમની પસંદગી કરવી, એના માટેના શબ્દો પસંદ કરવા કે આ શબ્દો વડે હું મારા મગજમાં આવેલા થોટને, આઈડિયાને એક્સપ્રેસ કરીશ, વ્યક્ત કરીશ, ટ્રાન્સફર કરીશ, બરાબર, શેર કરીશ. તો એ આખી પ્રક્રિયાને એન્કોડિંગ કહેવામાં આવે છે. ઇટ ઇઝ ફોલોડ બાય સિલેક્શન ઓફ ચેનલ ઓર મીડિયમ. આ પ્રથમ સ્ટેપ પછી જે બીજું સ્ટેપ આવે છે એ ચેનલ અથવા તો મીડિયમની પસંદગી, માધ્યમની પસંદગી કરવામાં આવે છે. જનરલી ઇટ ઇઝ બિલીવ ધેટ ધ વર્ડ્સ મીડિયમ એન્ડ ચેનલ આર એક્ઝેક્ટલી સિનોનિમસ. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મીડિયમ અને ચેનલ આ બે શબ્દો છે એ એકદમ એકાબીજાના સમાનાર્થી છે. મીડિયમ અને ચેનલ બંને સમાનાર્થી શબ્દો છે એવું સામાન્ય રીતે માનવામાં આવે છે. બટ ઇન સમ કેસીસ દે આર ક્લિયરલી ડિફરન્ટ. પણ કેટલાક કિસ્સાઓમાં આ બંને શબ્દો સાફ રીતે, સ્પષ્ટ રીતે જુદા છે. ફોર એક્ઝામ્પલ, આ બંનેને શબ્દોને સમજવા માટે આપણે ઉદાહરણો લઈએ. દાખલા તરીકે, અ લેટર ઇઝ અ મીડિયમ. લેટર છે એ મીડિયમ છે, એન્ડ ધ મેઇલ સર્વિસ ઇઝ અ ચેનલ. પણ લેટરને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવા માટે જે મેઇલ સર્વિસનો યુઝ થાય છે, બરાબર, એ મેઇલ સર્વિસ છે, એ ચેનલ છે. સિમિલરલી એવી જ રીતે સ્પીચ ઇઝ મીડિયમ. આપણે જ્યારે સ્પીચ આપીએ, વક્તવ્ય આપીએ, ભાષણ આપીએ, ત્યારે ભાષણ છે એ મીડિયમ છે, સ્પીચ છે મીડિયમ છે. એન્ડ ધ એર વિચ કેરીઝ ધ સાઉન્ડ ધ લિસનર્સ ઇયર ઇઝ અ ચેનલ. પરંતુ સાંભળનારના કાન સુધી સ્પીચને પહોંચાડે છે કોણ? તો કે હવા પહોંચાડે છે. બોલાયેલો શબ્દ હવા દ્વારા સાંભળનાર વ્યક્તિના કાન સુધી પહોંચે છે. તો એ હવા છે, એ ચેનલ છે. તો સેન્ડરથી રિસીવર સુધી મેસેજને પહોંચાડવા માટે ઇન બિટવીન, વચ્ચે શું આવે છે, તો એ વચ્ચે બંનેને જોડતી બાબત છે ચેનલ છે, તમે કહી શકો. વેન ધીઝ ટુ સ્ટેપ્સ આર ઓવર, જ્યારે આ બંને સ્ટેપ્સ પૂરા થાય, ધ કમ્યુનિકેશન પ્રોસેસ રીચ ઇઝ હાફ વે, ત્યારે કમ્યુનિકેશનની પ્રક્રિયા અડધી પૂરી થઈ, એમ તમે કહી શકો, અડધી પૂરી થાય છે. ધ પર્સન હુ કેરીઝ આઉટ ધીસ પ્રોસીઝર ઓફ એન્કોડિંગ ઇઝ મેસેજ એન્ડ સિલેક્ટિંગ મીડિયમ ઓર ચેનલ નોન એઝ ધ ટ્રાન્સમીટર. જે વ્યક્તિ એન્કોડિંગની આ પ્રક્રિયા પૂરી કરે છે અને પછી પોતાના આઈડિયા માટે, થોટ માટે યોગ્ય મીડિયમ અથવા તો ચેનલની પસંદગી કરે છે, મેસેજને એન્કોડ કરે છે અને મેસેજને મોકલવા માટે યોગ્ય મીડિયમ અથવા તો ચેનલની જે વ્યક્તિ પસંદગી કરે છે એને ટ્રાન્સમીટર અથવા તો TX તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ યાદ રાખજો, ટ્રાન્સમીટર એટલે સેન્ડર, મોકલનાર, ઓર કમ્યુનિકેટર, એને તમે કમ્યુનિકેટર પણ કહી શકો. ટ્રાન્સમીટર કહી શકાય, કમ્યુનિકેટર કહી શકાય, તમે એને સેન્ડર પણ કહી શકો.
કે જેને કમ્યુનિકેશન કરવાની જરૂરિયાત પડે છે, પોતાના મગજમાં આવેલા વિચારને એન્કોડ કરે છે અને એ વિચારને એક્સપ્રેસ કરવા માટે, વ્યક્ત કરવા માટે યોગ્ય મીડિયમ અથવા તો ચેનલની એ પસંદગી કરે છે. વેન ધ મેસેજ રીચીઝ ધ પર્સન હુ ઇઝ એક્સપેક્ટેડ ટુ રીચ ધ મેસેજ સોરી રિસીવ ધ મેસેજ હી ડીકોડ્સ ધ મેસેજ. જ્યારે મેસેજ જે વ્યક્તિ પાસે જેને મળવો જોઈએ ત્યાં એ મેસેજ મળે છે, ત્યારે એ રિસીવર, એ મેળવનાર વ્યક્તિ છે, એ મેસેજને ડીકોડ કરે છે. બરાબર, એને સમજ છે. જેમ સેન્ડરે એન્કોડિંગ કર્યું તો એવી જ રીતે રિસીવર છે ડીકોડિંગ કરશે, એ આવેલા મેસેજને પોતાની બુદ્ધિશક્તિ પ્રમાણે સમજવાનો પ્રયત્ન કરશે. ધ પર્સન હુ ડીકોડ્સ ધ મેસેજ ઇઝ નોન એઝ રિસીવર. જે વ્યક્તિ મેસેજને સમજે છે, પોતાની પાસે આવેલો, પોતાની આંખો દ્વારા જોયેલો અથવા તો કાન દ્વારા સાંભળેલો, કોઈ પણ ઇન્દ્રિય દ્વારા એમણે પ્રાપ્ત કરેલો મેસેજ, માહિતી, એ જ્યારે ડીકોડ કરે છે, સમજે છે, ત્યારે એ વ્યક્તિને આપણે રિસીવર કહીએ છીએ અથવા તો આપણે એને RX કહીએ છીએ. બરાબર, અહીંયા એક આકૃતિ દ્વારા કમ્યુનિકેશનની પ્રોસેસ, પ્રક્રિયા લેખકે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ટ્રાન્સમીટર છે એક બાજુ, બીજી બાજુ રિસીવર છે, એક બાજુ સેન્ડર છે, બીજી બાજુ રિસીવર છે. આઈડિયા એન્કોડિંગ થાય, મેસેજ બને, એના માટે ચેનલ મીડિયમ આવે, મેસેજ રિસીવ થાય, ડીકોડિંગ થાય અને પાછો આઈડિયા બને છે. સમજીએ આપણે, ટ્રાન્સમીટરના મગજમાં કોઈ આઈડિયા આવે છે, કોઈ વિચાર આવે છે કે એ વિચાર એમણે સામેની કોઈ વ્યક્તિ સુધી પહોંચાડવાનો છે. એમના મગજમાં આઈડિયા આવ્યો, આઈડિયા માટે તમે થોટ પણ શબ્દ વાપરી શકો, એ આઈડિયાને એન્કોડ કરશે, એના માટે યોગ્ય એને ફોર્મેટ આપશે, સિમ્બોલની પસંદગી કરશે. હવે આઈડિયા એન્કોડ થઈ ગયો, સ્પષ્ટ થઈ ગયો, સમજાઈ ગયો, એટલે મેસેજ બની ગયો છે. હવે મેસેજને સેન્ડ કરવા માટે એમણે એક ચેનલ પસંદ કરવી પડે, મીડિયમ પસંદ કરવું પડે, માધ્યમ, કે એ ટેલિફોનિક વાત કરશે, કે લેટર લખશે, કે રૂબરૂ જશે, કે વોટ. એ મીડિયમ થયું, ચેનલ થઈ. એ મીડિયમ અને ચેનલનો ઉપયોગ કરી અને મેસેજ એ રિસીવર સુધી પહોંચાડ્યો, મેસેજ રિસીવર પાસે રિસીવ થઈ ગયો, એને મળી ગયો, એણે જોઈ લીધો, એમણે સાંભળી લીધું. બરાબર, પછી એ ડીકોડિંગ કરશે, પોતાના સ્કિલ પ્રમાણે, પોતાની આવડત પ્રમાણે એ મેસેજને સમજવાની કોશિશ કરશે અને પછી એક આઈડિયા એના મગજમાં ઊભો થશે. તો એક આઈડિયા ટ્રાન્સમીટરના મગજમાં છે અને બીજો આઈડિયા જ્યારે મેસેજ રિસીવર સુધી પહોંચે છે ત્યારે એના મગજમાં ઊભો થાય છે. મહત્વપૂર્ણ બાબત શું છે કે સેન્ડરના મગજમાં ઉદ્ભવેલો આઈડિયા અને રિસીવરના મગજમાં ઉદ્ભવેલો આઈડિયા કોમન થવો જોઈએ, એક થવો જોઈએ, તો કમ્યુનિકેશન પ્રોસેસ છે સક્સેસફુલ થઈ એમ તમે કહી શકો. ઇફ ધ ટ્રાન્સમીટર એન્ડ ધ રિસીવર હેવ અ કોમન ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ, જો ટ્રાન્સમીટર અને રિસીવર એટલે કે સેન્ડર અને રિસીવરનું કાર્યક્ષેત્ર સમાન હોય, કોમન હોય, દાખલા તરીકે બંને એન્જિનિયર હોય અથવા તો બંને ડૉક્ટર હોય અથવા તો બંને શિક્ષણ વિભાગમાંથી હોય, ટીચર્સ હોય કે પ્રોફેસર હોય, બંને ખેડૂત હોય, બંનેનું વર્ક પ્લેસ કે ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ છે એ જ્યારે સમાન હોય, કોમન હોય, એક હોય, ધ રિસીવર વિલ અન્ડરસ્ટેન્ડ ધ મેસેજ મોર ઇઝીલી ઇન ધ વે દેટ ધ ટ્રાન્સમીટર વોન્ટ્સ. જ્યારે આ બંનેનું કાર્યક્ષેત્ર સમાન હોય છે ત્યારે રિસીવર એમને પ્રાપ્ત થયેલો મેસેજ વધારે સારી રીતે અને સરળતાથી સમજી શકે છે અને એવી રીતે સમજી શકે છે કે જેવી રીતે પેલો ટ્રાન્સમીટરને સમજાવવા માંગે છે. કમ્યુનિકેશન પ્રોસેસ વિલ ટેક પ્લેસ ઓનલી ઇફ RX એન્ડ TX ટેક એક્ટિવ પાર્ટ ઇન ઇટ. કમ્યુનિકેશન પ્રોસેસ ત્યારે જ સફળ થશે જ્યારે ટ્રાન્સમીટર અને રિસીવર એમાં સક્રિય રીતે ભાગ લેશે. બરાબર, જો બંનેની એક્ટિવ ભાગીદારી હશે, એક્ટિવ પાર્ટિસિપેશન હશે, તો જ કમ્યુનિકેશન પ્રોસેસ છે એ સક્સેસફુલ થશે, નહીતર એ નિષ્ફળ જશે. અને જે આઈડિયા, એઝ આઈ ટોલ્ડ યુ અર્લિયર, ટ્રાન્સમીટરના મગજમાં જે આઈડિયા હતો, ઊભો થયો હતો, એ જ આઈડિયા એમણે
રિસીવરના મગજમાં ઊભો કરવાનો છે, એમાં એક કન્વે કરવાનો છે, ત્યારે જ કમ્યુનિકેશન પ્રોસેસ છે પૂરી થશે અને એ સક્સેસફુલ પણ ગણાશે. બરાબર? તો અહીંયા આ કમ્યુનિકેશન પ્રોસેસની સમજૂતી પૂરી થાય છે. થેન્ક યુ વેરી મચ.